એવું બી હતું નહીં, પણ છતાં એટલે તરત જ ચાલુ થઈ ગયું. પણ હવે બરાબર છે કે નહીં એ મારે થોડુંક જાણવું છે, કે રૂટીન જે ક્રિયા છે એમાં તો મને ખ્યાલ નથી રહ્યો કે આ બ્રશ કરે છે તો ગીતા કરે છે, ખાય છે ગીતા કરે છે, એ બધું નથી. પણ જે મનમાં વિચારો આવ્યા ને બધા જોવાયા સરવારમાં, શરૂઆતમાં તો એટલું બધું સરસ રહ્યું ને કે એક એક વિચારને જોવાતો હતો કે હા આ આવ્યો, આ આવ્યો, આ ગયો, આ આવ્યો, આ ગયો, એ બધું જોવાતું હતું. પણ પછી જેમ જેમ દિવસ ગયો એમ પછી જયારે વિચાર આવે એ જોવાતો નતો, પણ પછી પતી ગયા પછી 2-3 મિનિટ થાય કે 5-10 મિનિટ થાય ને એટલે તરત જ મગજમાં ક્લિક થાય કે આ જોયા વગર રહી ગયું, આ જોયા વગર રહી ગયું. તો આ રીતે જોવાનું છે કે બીજી કોઈ રીત છે? દીપકાનજી, જય સચ્ચિદાનંદ. ફરીથી મન એ સૂક્ષ્મમાં જાય છે, આપણે ત્યાં હમણાં નથી જવું, એ તમને દેખાયું એ સારી વસ્તુ છે, પણ હમણાં આપણે યા તો સવારથી જોઈએ, યા તો હમણાંથી બેક જઈએ, નાઉ હમણાં આ મોમેન્ટથી બેક જઈએ, પણ એ તો પાછળથી જોવાની વાત છે. પણ આપણે શું કહીએ છીએ કે જ્યારે ક્રિયા થતી હોય ત્યારે આપણે આ ઉપયોગ ગોઠવેલો હોય તો એ તમને સહેજે દેખાશે. અને આપણે હમણાં લગી બધી વાતે કરી કે ક્યાં નહીં દેખાય, તો કે જ્યાં તમારું ઇન્વોલ્વમેન્ટ હોય, બધું જમવાનું હોય, ડ્રાઈવ કરતા હોય, કોઈની જોડે વાત કરતા હોય, કારણ કે એ પૂછે એના પર ધ્યાન આપવાનું હોય, તમે શું બોલો છો એના પર ધ્યાન આપવાનું હોય, એટલે તે વખતે એ દેખ નાય દેખાય, એ દેખાવું અઘરું છે. જેમ દાદા શું કહે છે કે કોઈ પણ ભેગા થાય ને, એટલે એમનો એમનો અંદરનો એક પ્રયોગ આખો એવો હતો કે સામા શ્રોતા છે, સાંભળનારા, ટેપ રેકોર્ડ વક્તા છે, અને દાદા પોતે જ્ઞાતા દ્રષ્ટા છે, એટલે શું બોલાઈ રહ્યું છે ત્યાં એ જુએ છે. તે વખતે એ એમ પટેલને નથી જોતા, પણ શું બોલાય છે એને જુએ છે, કારણ કે આ જે આખો પ્રયોગ છે એનો પર્પસ જુદો છે. એટલે જે દાદાએ કીધું કે અમે વાણી જોઈને બોલીએ છીએ, અહીંયા એ બાબત આવે છે. એટલે આપણે હવે આપણા પ્રયોગની વાત કરીએ તો આપણે બહુ સ્થૂળ ભાગ બહારનો જ, કોઈ બીજા આપણને જોતા હોય ને એવી રીતે આપણે પોતાની જાતને જોઈએ. હવે એવા પ્રયોગ ડોક્ટર સાહેબના ઘરે ઘણી વખત કરેલા છે, અને બહુ સરસ રહે કે આપણે પહેલા એ સ્થૂળ ભાગ આખી કમ્પ્લીટલી કેમ કરીને વધુ ને વધુ દેખાય એ છે. એટલે તમારો એ બહુ સારી વસ્તુ છે, પણ સ્થૂળ ક્લિયર કરવા પહેલા આપણે સૂક્ષ્મમાં જઈએ તો એનો મેળ પડે નહીં, એટલે આપણે કહીએ કે ગ્રેજ્યુઅલી આપણે જઈએ. જે સ્થૂળ ક્રિયા થઈ રહી છે એને જોવાની છે. હા, એક વસ્તુ સમજવાની છે કે આપણને જે વિજ્ઞાન સ્વરૂપ પ્રાપ્ત થયેલું છે ને, એ આખો પરમાત્મા યોગ છે. એટલે ઘણી બધી વાર ઘણી બધી અંદરની વાત પણ ખુલ્લી થતી હોય, પ્રકાશિત થતી હોય, પણ આપણે શું કહીએ છીએ કે હમણાં આપણે સિસ્ટમેટિકલી જવા માંગીએ છીએ, એક ગોઠવણીથી, એક હેતુથી, કે આપણે સ્થૂળ ક્લિયર કરીએ કે સ્થૂળ આપણે જોઈએ. ખ્યાલ આવ્યો? હા, પણ દીપક આનંદજી કેવું થાય છે કે મને આ વસ્તુ આગળ બી રાત્રે એક વખતે સત્સંગમાં પૂછેલું, તો કીધેલું કે સવારમાં ઉઠીએ છીએ તો એ વખતે ઉઠતાની સાથે કે ઓ ગીતાબેન ઉઠ્યા, પછી બ્રશ કરવા ગયા તો એવું તમે બ્રશ કર્યું, એટલે એ રીતે ક્રિયા જોવાની કરેલી, પણ એ વસ્તુ તો ઉઠતાની સાથે યાદ બી નથી હોતું, બસ આ વિચારો જ જોવાય છે, એ કેમનું ગોઠવું હવે એવું? એટલે આ તો કે ને, તમને ઢેફા નથી દેખાતા પણ ધૂળ દેખાય છે. એટલે કોઈને પણ પૂછે ને તો એને જ પ્રશ્ન ઉભો થાય કે ધૂળ દેખાય છે ને ઢેફા નહીં દેખાતા, હાઉ ઇઝ ઇટ પોસિબલ? આ કેવું છે, શુદ્ધાત્માની લાઈટને જ્યાં ફોકસ કરો ને તે દેખાડે, અને તમે નહીં ફોકસ કરેલું હોય તો એ રેન્ડમલી દેખાશે. કોઈ વખત મનનું બતાડશે, કોઈ વખત ચિત્તનું બતાડશે, કોઈ વખત દેહનું બતાડશે, ખબર પડી? એટલે આપણે એક હેતુએ કરીને આ પ્રયોગ ગોઠવ્યો છે કે જેથી કરીને આપણે હમણાં દૈહિક ક્રિયાઓ બધી,
ટોટલી મિકેનિકલ છે, નિશ્ચેતન ચેતન ક્રિયા છે, એમાં કઈ આપણું કરવા પડવું નથી, પણ એ થયા કરે છે, પણ એને આપણે જોવી છે. મને સહન કરી લેજો, મારે તમને જોવા છે બસ. એટલે જેટલું એ એલાવ કરે એટલું જોવાનું, પછી નહીં એલાવ કરે તો નહીં જોવાનું. સમજણ પડી? સમજણ પડી? વિડીયો ઉતારતા હોય એવી રીતે તમારો બાબો ઉઠ્યો ત્યારથી એને તમે વિડીયો ઉતારો છો જોવાનું. એવી રીતે જે તમે તમારા બાબાને તમે વિડીયોમાં કેચ કરો છો ને, તેવી રીતે તમારે તમારી દેહની ક્રિયા ઉઠતાની છેક એન્ડ લગી જોવાની. તમને એ ખબર પડશે ક્યાં ચુકાય છે, શું કામ ચુકાય છે, એ બી ખબર પડશે. પણ આપણે હમણાં એ જોવાનો પ્રયોગ રાખીએ છીએ, કારણ કે એમાં જ ઘણી બધી ભૂલો થતી હોય છે. ખ્યાલ આવ્યો? એમાં કેવી રીતે ભૂલો થાય? એમાં કેવી રીતે? આપણે ડોક્ટર સાહેબ ને પૂછીએ. દૈહિક ક્રિયામાં ડોક્ટર સાહેબ સ્થૂળ ભૂલોમાં શું શું આવે? ઘણો ખરો સમય તો આપણે જાગૃતિ પૂર્વક હોતા જ નથી, એટલે એ ક્રિયામાં હું શુદ્ધાત્મા છે એવું આપણને હાજર રહે નહીં. નંબર વન, એ હાજર ના રહે એની બધી અસરો પડે. શું પડે? દરેક જગ્યાએ અસર પડે. આપણે બોલીએ ખરા કે આહારી આહાર કરે છે, હું નિરાહારી શુદ્ધાત્મા માત્ર તેને જાણું છું, પણ મારા શુદ્ધા દરેક મહાત્મા એ વિધિ પૂરી બોલાઈ રહી નથી કે ઉપયોગ બાજુ ગયો નથી. એ તો જમી પરવારે તારે એમ ખબર પડે કે અમે તો યાર જમનારો જ થઈ ગયો એમ. એટલે ટૂંકમાં શુદ્ધ ચિત્તથી કે હું શુદ્ધાત્મા તરીકે જાગૃતપણે રહી શકતો નથી. આ પહેલા પહેલી વાત. બીજી વાત કે જાગૃતિ ન હોય એટલે અરસપરસના વ્યવહારોમાં કે સંજોગોમાં કે બીજે બધે આપણી પ્રકૃતિને પણ અસરો પડે અને આપણી બીજાને પણ પડે. શું પડે? હવે એ જે ભાગ છે એ બધો જો આપણે ધીમે ધીમે જોવાની જાગૃતિમાં રહીએ તો કમસે કમ એ થતું હોય તો પણ મને ખબર હોય કે હું શુદ્ધાત્મા છું, મારે જોવાનું છે. દાખલા આપું તમને, એ તો બધી જ જગ્યાએ આ દાખલા લાગુ પડે. ભલે સ્થૂળથી શરૂઆત કરીએ પણ એ થોડુંક જોડાયેલું હોય. માનો કે આ ડૉક્ટર સાહેબ સવારની પોરમાં જાય એટલે મને ખબર કે આજે ઓપરેશનમાં જાય છે, થિયેટરમાં આમ છે તેમ છે, એટલે મારે જોવાના ને, સહજ છે કે અસહજ છે, ટેન્શનમાં છે નથી ટેન્શન. પછી ડાક્ટર સાહેબ તો પહોંચી ગયા 8 વાગે, પહોંચી જ જાય છે. મારો સ્ટાફ આવે 8:15 આવે, 8:20 આવે, 8:35 આવે, એટલે અમારા એક સિસ્ટર શાંતિથી 8:30 આવે. એટલે પછી ઊંચા નીચા થાય પણ પછી જોયા કરું શુદ્ધાત્મા, એટલે સંયમ માટે બહાર બોમ્બ તો નહીં પડે સંયમમાં, પણ આ બધું જોવાય. પછી એની જોડે બોલે ના બોલે, સરખું બોલે સરખું ના બોલે, એ બધું દેખાય કે ના દેખાય? દેખાય. બસ એ સ્થૂળ વ્યવહારમાં મોડું ચડ્યું કે મોડું ના ચડ્યું, નોર્મલ રહ્યા માંડીને સાને કારણે નોર્મલ નથી રહે. એટલે ટૂંકમાં હું શુદ્ધાત્મા છું તો આ બધું દેખાય. તો હવે આખા દિવસની રેલમાં કેટલું થોડુંક જ જોવાય, બાકી તો ઘણું બધું જોયા વગર જતું રહે. શું થઈ જાય છે? એટલે આ વાત કરે છે કે ભાઈ જો હું શુદ્ધાત્મા છું તો બધી મારા આખા દિવસની દિનચર્યા તો એક આખું એક મૂક્યું કે જેમાંથી આપણે જ્ઞાતા દ્રષ્ટાનો અભ્યાસ વધે આપણો, અથવા તો જ્ઞાતા દ્રષ્ટા ક્યાં ચૂકી જવાય છે એ આપણને ખબર પડે. અને જ્ઞાતા દ્રષ્ટા રહેવાશે તો પછી પાછળ ને પાછળ આખું વિજ્ઞાન, 5 આજ્ઞા બધું એપ્લાય થશે, નહીં તો કશું થાય નહીં. ને પછી પ્રકૃતિનું રાજ હોય. સર કોનું હોય? પ્રકૃતિનું રાજ હોય. હવે આખો દિવસ ભલે કોઈની જોડે કદાચ ના બી અથડાય હોય, બધા કહે ખરા કે આ તો બહુ સારી રીતે રહે છે, પણ હતો શામાં? શુદ્ધાત્મા કે માં કે પ્રકૃતિમાં? તો કે પ્રકૃતિમાં. આમાં હતો
ખબર પડે કે ભાઈ હવે આ પ્રકૃતિ ઉછળે, એટલે દાદા ભગવાને એ જ કહ્યું કે પ્રકૃતિને ઓળખો, પ્રકૃતિને જોયા કરો, પ્રકૃતિને નિહાળે તે પુરુષ, પ્રકૃતિને નિહાળી રહ્યો તે પરમાત્મા. આ બધું સ્ટેજીસમાં આવે છે, શું આવે છે, પણ ટૂંકમાં જ્ઞાતા દ્રષ્ટાનો ઉપયોગ ગોઠવ્યો. હવે એ જોવું એટલે પછી અનુભવમાં આવે છે, શું થાય છે, જોવાથી અનુભવમાં આવે કે ભાઈ આ દેહને ધારી થાક્યો તોય હું તો શુદ્ધાત્મા છું, ને ફ્રેશ છે તોય હું તો જુદો છું, શુદ્ધાત્મા છું એટલે એ જુદું, હું જુદો, મારો તો આનંદનો સ્વભાવ છે અને એનો તો વધઘટ ક્ષય વધ થનારો છે, એની શક્તિ વધ, એટલે ટૂંકમાં આ બધા ધીમે ધીમે છૂટું પડે એમ કહેવા માંગે છે. પછી એમાં જોવાનું કે ભાઈ ક્યાં ચુકાઈ ગયું છે આખા દિવસમાં, શું છે, જ્ઞાતા દ્રષ્ટા નથી રહી શકતો કારણ કે ગોઠવણી નથી થતી એવી, શું થાય છે, ટેપ રેકર્ડ નીકળ્યા કરે પણ આપણે જ્ઞાતા દ્રષ્ટા રહી શકીએ નહીં, જોવાય નહીં, શું થાય, પછી બીજા ભેગા થયા તો વ્યવહાર ચાલ્યા કરે પણ શુદ્ધાત્મા ભાવે ના ચાલે, શુદ્ધાત્મા જોવાય નહીં. ફાઇલ છે એવું કેટલો વખત યાદ આવે છે, વ્યવહાર બધો થયા કરે છે પણ દરેક વખતે કે આ ફાઇલ આવી છે એ સંભવ એવું હાજર થતું નથી. મને તો નથી થતું, મને નથી થતું, કેટલીક વાર નથી થતું. આમ ગીતાબેન આપણે સાંભળીએ, શીતલબેન તમને વધારે ખ્યાલ આવશે, શીતલબેન નો એક્સપિરિયન્સ. હા, એટલે જય સચિદાનંદ, આ ગઈકાલે પણ મેં કહ્યું હતું કે મને આ આપણે ખાલી સ્થૂળ ક્રિયાઓને જોવાની છે, એ એનાથી મને બહુ હેલ્પફુલ થયું. પણ એક જગ્યાએ વિકલ્પ પર કન્ફ્યુઝન ઉભો થઈ ગયું કે એટલે એ આપણે સવારના વિધિ બોલીએ ને, તો તે વખતે પહેલા બે ત્રણ દિવસ તો બહુ આનંદ રહ્યો કે બસ એક બીજું કશું નહીં, આ શીતલ બોલે છે ને હું જાણું છું એવી રીતના, એટલે બીજા બધા વિચારો અંદર બંધ રહ્યા અને અંદર આમ આનંદ આવે એ રીતના વિધિ બોલવાનો. પણ પછી આજે અમુક ભાગ એવા આવે છે વિધિમાં કે જેમાં આપણે શક્તિઓ માંગતા હોય, નવ કલમો, ઇવન ચરણ વિધિમાં અમુક ભાગમાં શક્તિઓ માંગતા હોય, તો ત્યારે મને આજે એવું થયું કે આ બધું મિકેનિકલ થઈ જાય છે, કારણ કે હાર્ટીલી હોવું જોઈએ, ભાવથી હોવું જોઈએ, તો પછી એ ઉપયોગમાં બધું મિક્સઅપ થઈ ગયું. એટલે જરાક ક્લેરિફાઈ કરો ને કે જરૂરી છે એવું, મને એવું લાગ્યું કે હું ભાવથી ના કરું તો પછી એ મિકેનિકલ થઈ જાય ને પ્રોપર એનું ફળ ના આવે એમ એવું લાગ્યું મને. સરંજી, હવે ભાવથી કરવું એ કોણ ભાવથી કરે, તો કે શૈલેષ. શૈલેષને જેટલી સમજણ પડી છે, એની જેટલી સિન્સિયરિટી છે, એટલું એ કરવાનો જ છે, કારણ કે એનું મહત્વ ખબર છે, જે જેનું જેટલું મૂલ્ય એને સમજાયું છે, તમે કીધું ને શક્તિ માગવાનું. હવે એને જાણનારો હું સ્વભાવમાં છું, શુદ્ધાત્મામાં, ભાવ અને સ્વભાવ, તો કે હું શુદ્ધાત્મા છું એટલે મારા પ્રકાશમાં મને દેખાય છે કે આ મિકેનિકલ છે કે ભાવથી છે. ભાવથી એટલે કે સિન્સિયરિટી, મન વચન કાયનો એકાત્મયોગ જેને આપણે વાત કરીએ, અથવા તો હાર્ટ હાર્ટીલી કરે છે એમ. એટલે કોઈ મહાત્મા હાર્ટીલી નથી કરતા એવું તો છે નહીં, શું છે, હાર્ટીલી કરી રહ્યા છે, પણ તમે જેમ કહો છો એટલે કેટલીક વાર ચિત્ત ત્યાં હોય ને કેટલીક વાર ના હોય, એકની એક વસ્તુ રિપીટેટિવ થાય ને એટલે મનને મિકેનિકલ લાગે, શું લાગે, કે હવે આ રોગ નથી. પણ વાત એમ નથી, વાત હું શુદ્ધાત્મા છું, આપણે દાદાને હાજર કરીએ કે દાદા તમારી હાજરીમાં મને આ વિધિ કરવાની શક્તિ માગવાની શક્તિ આપો, કે એમનું નિધિ ધ્યાસન હોય, એટલે ટૂંકમાં પૂતગલ પણ હાર્ટથી ઇન્વોલ્વ થાય, પણ હું તો શુદ્ધાત્મા છું, ખ્યાલ આવે કે નહીં. આ બંને સંબંધ સાથે ચાલતું હોય છે, વિધિ પણ ચાલતી હોય છે, વિધિ કેવી થઈ રહી છે, શક્તિ મગાઈ રહી છે નથી મગાઈ રહી, એને જાણનારો હું છું, અને જો હું જાગૃત છું, શુદ્ધાત્મા છું, તો એની મેળે જ એ સરખું જ કરે, શું કરે. તો એટલે મેં આજે એવું કહ્યું કે કઈ નહીં, તારે તું તું ફોકસ કરને દાદા પાસે, રિયલી શક્તિમાં આગતને આ નવ કલમોમાં બધું જોઈએ છે. તો એટલે શીતલને છોડી દીધું એવું કે ઓકે તું તું તને આવડે એવી રીતના તને ભાવથી માગ,
એટલે એ બરાબર કહેવાય, કારણ કે પણ શીતલ ને પકડવાનું જ ક્યાં હતું તે? શીતલ ને તો શીતલ નું કામ કરું, શુદ્ધાત્મા મારું કામ કરું. તમે શીતલ ને પકડવા જાવ તો શુદ્ધાત્મા કેવી રીતે રહી શકશો? હા, એટલે આ પ્રયોગમાં મને એ પણ અનુભવ થયો છે કે શીતલને પણ છોડતા હું શીખી છું. કારણ કે પહેલા તો શીતલ આવી હોવી જોઈએ, શીતલ તેવી હોવી જોઈએ, પણ હવે ખાલી જોવાનું. દાદાએ એક કવિરાજે પદમાં લખ્યું કે ઇન્દ્રિયના ઘોડાની છૂટી મૂકી દીધી લગામ, કેવળ જ્ઞાને મનવશ કીધું તેથી તનવશ વચન વિધાન. એટલે ફાઇલ એક છે, એ જ્ઞાનના પ્રકાશમાં એની મેળે સરખી ચાલ્યા કરશે, એ પ્રકાશ એને આપ્યા કરશે બધું. અને હું શુદ્ધાત્મા છું, મારે જાણ્યા કરવાનું કે કેટલું સરખું રહ્યું ના રહ્યું, ક્યાં ભૂલ થાય છે નથી થતી, એને પ્રકાશ મારે રેક્ટિફાય થયા કરશે. શું થયા કરશે? બરાબર છે, કારણ કે એવું થઈ જતું હતું કે જ્ઞાન અપ્લાય કરવાનું એટલે આ કરવાનું, તે કરવાનું, ફલાણું કરવાનું, પણ હવે એવું આ પ્રયોગ ઉપર ધ્યાન એ કરવામાં એવું દેખાયું કે એટલે એવું શીતલ તું કરે છે તે કર, હું શુદ્ધાત્મા જાણું છું અને આ પેલું વ્યવસ્થિત શક્તિ કરાવડાવે છે. પ્રજ્ઞા શક્તિ વાત કરશે શીતલબેન જોડે કે આમ કરો આમ કરો, પણ આપણે તો જ્ઞાતા દ્રષ્ટા છીએ, આપણે માલિકી ભાવ પ્રકૃતિના ચોપડામાં મારું કહી લખવું નહીં, ખોટવાળા ખાતા કડી નવું ખાતું ખોલવું નહીં. પ્રકૃતિને મારી કીધી તો હલવાયા, એટલે પ્રજ્ઞા વાત કરશે બધી પ્રકૃતિ જોડે, ફાઇલ એક જોડે, એને સૂચન આપશે, ગાઈડ કરશે, પ્રકાશ આપશે, ભૂલ દેખાડશે, પણ આપણે બધાના જ્ઞાતા દ્રષ્ટા છીએ. શું છે? બરાબર બરાબર. એટલે આ શીતલ જે કરે છે તે દેખાય છે, હમણાં ખાલી આપણે સ્થૂળ સ્થૂળ પર આપણે રાખ્યો છે, પણ જેની જેવી શક્તિ ને જેની જેવી ગોઠવણ, એને તો એને સ્થૂળ થી આખી એક શરૂઆત થઈ છે એમ, પછી દેખાયા કરશે સ્થૂળ ના બી અંદર બધું દેખાશે, આગળ ભાગ હોય ને બીજા બધા. બરાબર છે. દાખલો આપો પછી જોઈએ તો. હા, આપો આપો. તમારું મેરેજ થયું નિખિલભાઈ જોડે, ત્યારે એમના માટે જે કઈ બધું કરવાનું હતું ને, જે કઈ નેમ ઇટ કરવાનું હતું ને, તે ભાવથી દિલથી થતું હતું. હવે જેમ થોડા દિવસો થાય ને એટલે પછી એમ મિકેનિકલ થાય, કરો તો ખરો પણ એમાં પછી ભાવનો ભાગ જતો રહે, ઓછો થતો જાય ને પછી ભાવનો ભાગ જતો રહે, અને પછી એક ફેઝ એવો આવે કે તમને ભાર લાગે, આટલું બી કરતા નથી એમને, આટલું કરવું ના જોઈએ, અને પછી વાંધો ઉપાડે કે તમારે આ કરવું જ પડે, હવે મારાથી થતું નથી, તમારે હેલ્પ કરવી પડે. હવે આ આજે આખો પ્રોસેસ નીચે ગયો ને, એક જ્ઞાનમાં જેમ જેમ આપણો ઉપયોગ સરખો થતો જાય, ગોઠવાતો જાય, તેમ એ આખું ભાવ અને અહીંયા છેલ્લા સ્વભાવ પર આવે છે. બરાબર ડોક્ટર સાહેબ? હા બરાબર. સ્વભાવ છેલ્લા સ્વભાવ પર આવે એટલે ભાવ પછી ઉપરથી સ્વભાવ પર આવે, સ્વભાવ પર આવે એટલે પછી તમે આ બધી નેટ ક્રિયાઓ બહુ ઇઝીલી જોયા કરો. જે પેલી પેલી વાત કરી ને કે નિહાળવું એ પુરુષાર્થ છે અને નિહાળી રહ્યો એ પરમાત્મા છે, એ આખી પરમાત્મા સ્ટેટ આપણી ખુલ્લી થાય ને અનુભવમાં આવે. સો લેટ ઇટ હેપન, ખીચડી ઇઝ બીંગ કુક્ડ, કુક થઈ રહી છે, અને એને કુક થવા દો, એને બી વોચફુલ, ચોટી નહીં જાય, બળી નહીં જાય, એનું ધ્યાન રાખવાનું છે બસ. હા, એટલે આ શીતલ ને જે બધું બને છે આ શીતલ માટે બનવા દો, હું જોઉં છું એમ કહેવા માંગુ છું. હા, જોવાનું છે. તમે આમાં કેવું છે કે શબ્દ મેટર્સ, ખબર પડી? એટલે આ શબ્દો જ્ઞાની પુરુષના અનુભવ વચન છે, જે એમને પોતે જ એને શું કહેવાય સિદ્ધ કરેલા છે. એટલે વિકલ્પ નથી કરવાનો કે મિકેનિકલી કરું છું કે આ કરું છું. જેમ જેમ આપણી શાર્પનેસ વધશે ને ઉપયોગની, તેમ તેમ બધું ઉપયોગમાં થતું જશે. આજે તમને દાખલો આપ્યો એ ઉતરતો ક્રમનો દાખલો છે, ત્યારે અહીંયા ચડતા ક્રમનો દાખલો થશે આપણો. બરાબર.
સમજાયું? એટલે લેટ ઇટ હેપન, જસ્ટ લેટ ઇટ હેપન, અને બી વોચફુલ. અને વોચફુલ રહી તો કેમ આનંદ આવે છે, કારણ કે આપણે જયારે જોઈએ છે ત્યારે આપણે જુદા હોઈએ છે. There is inherent separateness in observing, in perceiving. આપણે જયારે જોતા હોઈએ છીએ ત્યારે એમાં આપણે નિહિત છૂટા જ હોઈએ છીએ, જોનાર જુદો જ હોય હંમેશા. એટલે સ્વાભાવિક તમને એનો આનંદ આવે. ખ્યાલ આવ્યો? જેટલું જાણ્યું છે ને એઝ ઇટ ઇઝ તમે જોશો, એટલે જે જાણ્યું છે ને તે 100% સમજાઈ જશે. જોવાનું ભાગ સમજવામાં આવે, સમજણમાં આવે. ઓકે, એટલે જાણેલું સમજાઈ ગયું આખું 100%, એટલે જાણેલું અનુભવમાં આવ્યું, એટલે અનુભવમાં આવ્યું કહેવાય. અને એ અનુભવમાં આવ્યું ને એ કમ્પ્લીટનેસ છે. પછી એમાં એક ટાઈમ જ જોઈએ છે, સિચ્યુએશન નેચરલ ઓર્ડરમાં ટાઈમ આવે છે કે જેનાથી આપણી આખી સ્ટેટ એલિવેટ થાય છે. વિચ વિલ હેપન એનો આપણે વિકલ્પ નથી કરવાનો. કેવલને તમે મોટો કરો છો કે થાય છે, થાય છે બસ, એટલે એવી રીતે આ થયા કરે, આપણે જોયા કરવા. બરાબર, ખ્યાલ આવી ગયો મને. જે જે બનતું હોય તે બનવા દેવાનું. હમણાં જુઓ, નહીં નહીં, બનવા દેવાનું એવું નથી કીધું પાછું આપણે આ વાત, કારણ કે સી એની એની લૂઝ સ્ટેટમેન્ટ એનીવેર વિલ મેક યુ કમિટ મિસ્ટેક વિચ વી ડોન્ટ વોન્ટ. એને એને ગુજરાતી એમ કે નોંધારું વાક્ય બોલવું નહીં. બરાબર ડોક્ટર સાહેબ? બરાબર. આ તમે રોડ પર ગાડી જોઈને ચલાવો તો એક્સિડન્ટ થાય કે ના થાય, જોઈને ચલાવતા હો તો ના થાય ને? હા, રાઈટ. એટલે એટલે તમે શીતલને જોતા હશો, તમે શુદ્ધાત્મા સ્વભાવમાં હશો, તો પ્રજ્ઞાશક્તિ આપોઆપ એનું કામ કર્યા કરશે, શીતલને પણ સહજ રાખશે, કરેક્ટ કરાવશે, શુદ્ધિકરણ બધું પ્રોસેસ જોડે જોડે ચાલ્યા કરશે. શું ચાલ્યા કરશે? હા, એટલે એ તો હા બરાબર છે, કારણ કે દેખ જે જે કરતું હોય કરવા દે, એટલે પ્રજ્ઞાશક્તિ જ એને સરખું રાખશે અજવાળામાં. હા, એ ઓટોમેટિક જ કરેક્શન લે છે, દેખાય ને, દેખાવામાં આવે એટલે કરેક્શન આવે છે. હા હા. અને તમે શીતલબેન ને પકડ્યા હશે, અથવા શીતલબેન ના ભાગમાં, અથવા હું શૈલેષ ના ભાગમાં હોઈશ, તે ભૂલ જલ્દી જાય નહીં, કારણ કે મારું મારું થાય. પણ જો હું છૂટો છું તો એની મેળે જ ભૂલ જતી રહેશે, કારણ કે મારે એનો પક્ષ નથી. માલિકી ભાવ પણ નથી, ઓનરશીપ નથી, પક્ષ નથી, બધું બધું ભેગું ચાલ થશે એમ કહેવા માંગુ છું. બરાબર. એટલે નિશ્ચયમાં આપણે જોવા જાણનારા રહ્યા તો વ્યવહારમાં પ્રજ્ઞા ફાઇલ એક જોડે બાકીનું કામ કરાવશે. બરોબર, બરાબર છે. હજુ સોરી, મને એક્ઝેક્ટ ખબર નથી પડતી, પણ આઈલ હેવ ટુ થિંક અબાઉટ ઇટ, આઈલ રી લિસન. પણ મને એટલી એટલું સમજાય છે કે આ હું શીતલને બદલવા જઉં છું ત્યારે આખો પ્રયોગ બધો મિક્સઅપ થઈ જાય છે. નહીં, એવું કરવાનું નથી ને. એ જેમ તમે શું કહો, કેવલને ખબર છે કે મમ્મા ઘરમાં નથી ને, તે ગરબડ કરશે. ધેર ઇઝ એવરી પોસિબિલિટી ગરબડ કરશે, પણ એને ખાલી ખબર છે ને કે મમ્મા ઘરમાં છે. હા, એની મેરે એ નિયંત્રણમાં આવશે. અને જો એ એની રૂમમાં તમે હોય તો બિલકુલ આઈડિયલ બોય રહેશે. સમજણ પડી? એટલે એવી જ રીતે આપણી પ્રકૃતિને પણ જ્યારે ખબર પડે કે આઈ એમ બીંગ વોચ્ડ, સીધા સ્ટ્રેટ લાઈનમાં ચાલશે. ઓકે ઓકે. અને જેટલું તમે જોવાનું ચૂકશો ને ત્યાં ભૂલ થશે. ઓકે, ખ્યાલ આવ્યો? ખ્યાલ આવ્યો. એવું છે ને, જોવાની સાથે, એટલે જ્યારે દેખાય ત્યારે એવું તો અનુભવ્યું છે કે દેખાય એટલે એકદમ પ્રકાશ પડે એટલે તરત ઘણી બધી વાતોમાં તરત કરેક્શન આવી જાય. એટલે હા, એ જોયું ને એ જ મોટું કરેક્શન છે, દેખાયું ને એ જ મોટું કરેક્શન છે. હા હા, કારણ કે તરત જ અંદરથી આપણું ઓપિનિયન ફરી જાય, નો ધીસ ઇઝ રોંગ એમ કરીને. એ બહુ મોટું પ્રતિક્રમણ છે.
એ આપણે ફોર્મલ નથી કરતા પણ ઇન્ફોર્મલી બહુ અડી થઈ જાય. યસ, ઇટ જસ્ટ હેપન્સ ઓટોમેટિકલી, એવું લાગે મને કે થઈ જ જાય એમ. ઓકે રાઈટ, એમાં વર્ડ નથી પણ એનો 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 ફીલિંગ બહુ બહુ ડીપ રૂટેડ ફીલિંગ હોય. વર્બલ વર્બલાઇઝ નથી થતું એ પ્રતિક્રમણ પર, એમાં તમારું ફીલિંગ બહુ ડીપ રૂટેડ હોય. દાખલો ગણે ને તો આપણને સમજાઈ જાય કે હાઉ વિલ આઈ અરાઈવ એટ ધીસ રિઝલ્ટ. પણ યુ હેવ ટુ ફોલો ધેટ સ્ટેપિંગ, એટલે એ સ્ટેપિંગ ઇમ્પોર્ટન્ટ છે. પણ એ તમે લખશો ને તો આવશે સ્ટેપિંગ નેચરલી. ઓકે, ઈટ ઇઝ ફોર યુ ઓન્લી. પણ પછી જ્યારે તમને કહેવાનો વારો આવશે ને તો એ બહુ કન્સાઇસલી તમે કહી શકશો અને પ્રિસાઇસલી વિથ ક્લેરિટી વિથ કન્વિક્શન. રાઈટ, બરાબર. જય સચિદાનંદ. આપણે જ્ઞાન ને ટચ થયા કે ક્યારે ટચ થઈ છે ખબર કેવી રીતે પડે ડોક્ટર સાહેબ? આપણે અજ્ઞાન ને ટચ થયેલા હતા ત્યારે આકુળતા વ્યાકુળતા હતી, અજંપો કડાપો હતો, કશાયનું સામ્રાજ્ય હતું. હવે આપણે જ્ઞાન ને ટચ થયા છીએ તો અંદર નિરાકુરતા રહે છે, ગમે તેવી પરિસ્થિતિઓમાં પણ અંદર આપણને સ્થિરતા વર્તે છે. બીજાની નહીં પણ આપણી ભૂલ દેખાવા લાગી છે, એ જ્ઞાન ને ટચ થયા છે એટલે જ દેખાય થવા માંડી છે. તમે જે જ્ઞાન ને ટચ થવાની વાત કરો છો એ કદાચ કેવળ જ્ઞાન ની વાત કરતા હશો કે બીજું કઈ કરતા હશો, પણ ખબર જ નથી. હમણાં નથી ખબર તો કઈ કોરી પાટી. અચ્છા, પ્રફુલભાઈ, પ્રફુલભાઈ નામ કીધું ને? રાઈટ રાઈટ. પ્રફુલભાઈ, જ્ઞાન એટલે સવડી સમજણ, કે જે સમજણ થી આપણને અંદર નિરાકુરતા વર્તે છે, આધિવ્યાતિ ઉપાધિમાં સમાધિ વર્તે છે, અંદર જે આપણને સમાધાન આપે છે, બીજાની નહીં પણ આપણી ભૂલ. એ આખો રસ્તો અજવાળાના રસ્તે આપણે ચાલ્યા છીએ, એટલે આ સત્સંગ એ આખો જ્ઞાન પ્રકાશની જ વાત થઈ રહી છે. અને તમને અનુભવમાં પણ આવતું જ હશે કે આપણને આનંદ વધે છે, આ વધે છે. એટલે આપણે જ્ઞાનને ટચ છીએ જ, પણ એ અંશે અંશે વધતું જાય છે. શું થાય છે કે અમાસમાંથી બીજ થાય, પછી બીજની ત્રીજ થાય, ત્રીજની ચોથ થાય, તેમ આપણું અંતરમાં સમજ વધે, આનંદ વધે, જુદાપણું વધે, ધીમે ધીમે વધતું જાય છે. એટલે હા, એટલે કવિરાજે એક પદમાં કીધું, સમજ હંમેશા સમાવી દેશે ને બુદ્ધિ ઉભરાવી દેશે. જે વાતથી આપણે અંતરમાં સમાધાન વર્ત્યા કરે, અંતરમાં આપણને મુક્તિ જેવું લાગ્યા કરે, અસરોમાંથી આપણને સમજથી પાછું આપણે આવી જઈએ, બધું જ્ઞાનના નો ભાગ જ છે. એટલે અહીંયા દાદા ભગવાને તો ત્યાં સુધી કહ્યું કે મારું એક જ વાક્ય આર પાર જાય ને તો એ ઠેઠ મોક્ષે લઈ જાય છે. શું છે એમાં એટલું બધું જ્ઞાન ભર્યું પડ્યું છે એક એક વાક્યમાં. એમ કેવા માંગે છે એટલે એક જ, સોરી બોલો બોલો ના બોલો, એનો એક જ રૂલ છે, સત્સંગના ધક્કા ખાયા કરવાના, બસ બીજું કઈ નહીં. એ સત્સંગનો ધક્કો બહુ દિવ્ય ધક્કો છે, કે તમે પેલા કે ને બધી બાજુથી ટપલા, દિવ્ય ટપલા પડે કે જે ટપલાથી તમારી જાગૃતિ વધતી જાય, સમજણ વધતી જાય, સમાધાન વધતા જાય અને શાંત થતા જાય. એવું છે, કારણ કે જે બધા છે તે બધાને ઓછા વધતા પ્રમાણમાં અનુભવ છે, અને અનુભવ બોલાતો નથી હોતો પણ બોલાઈ જાય છે, બોલાઈ જાય. અને એ કાનમાં પડે ને જેવો, એવું તરત અંદર દવા કરતું થઈ જાય. એવા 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 કેટલા કેટલાક આમ તૂટક તૂટક શબ્દો આપણને પડતા જાય છે, અંદર સમજણની શું કહેવાય કનેક્શન થતા જાય, આખી કનેક્શન ફૂલ થઈ જાય ને ઓહો વાત આમ હતી એમ થઈ જશે.
એટલે મારે કોઈને કઈ કહેવું હોય ને તો મને એવું થાય કે ના આમ કહેવાથી સામેના દુઃખ લાગશે, એટલે હું વાતને ટ્વિસ્ટ કરીને કહું કે ભાઈ કેમ તું આ રીતે કહે છે. આમ આપણે એમ કહીએ આપણે ઉશ્કેરાટથી કહીએ તો એને દુઃખ લાગશે, એમ મને એના પહેલા વિચાર આવી જાય, એટલે આપણે એમ ટ્વિસ્ટ કરીને કહીએ તો એને સારું લાગે અને આપણને એ પહેલા પણ આપણું કામ થઈ જતું હોય, એટલે મારે એને કહેવાની જ જરૂર નથી. આ મોટા મોટું જ્ઞાન નો અનુભવ તમારો. ફંડામેન્ટલ દાદા એ આ જ ફંડામેન્ટ કે મારા પ્રાપ્ત મન વચન કાયથી કોઈને દુઃખ ન હો, એટલે એમાં બધું આવી જાય છે. શું છે અને એનો તમને અનુભવ થવા માંડ્યો કે ભાઈ કામે થઈ જાય છે અને દુઃખે થતું નથી, અને સામે ના થાય પેલા આપણને પોતાને ના થાય ને, આપણને પેલું દુઃખ થાય. શું થાય? બરોબર. એટલે આ જ જ્ઞાન, એટલે આ બધા સવડા અનુભવો આપને થવા લાગ્યા, સવડી સમજણ ને ટચ થવા, ને તો વધ્યા જ કરશે. શું થયા કરશે? કારણ કે આખું વાતાવરણ જ એવું છે. આ શું છે? જ્યાં અજવાળું હોય ત્યાં અંધારું ઉભું રહે ખરું? ગમે તેની પાસે મીણબત્તી હોય, પણ એ રૂમમાં હું બેસી રહ્યો છું, મીણબત્તી દીપક આનંદજી પાસે છે, પણ અંધારું તો મારું બી દૂર થાય કે ના થાય? આ વાત છે. એટલે સતસંગ કહેવાય છે, જ્યાં સતની પ્રાપ્તિ જેને પણ છે, જ્યાં સતની વાત થઈ રહી છે, એ વાતાવરણ આખું સતસંગ કહેવાય છે. શું કહેવાય છે? અને એ સત્સંગ જ બસ બાકીનું બધું ધીમે ધીમે પૂરું કરે, બધું આપી દેશે. શું કરશે? હમણાં એવું થયું કે અમુક માણસ એવા હોય કે થોડું આપણે ઉશ્કેરાટ થઈને કહેવાનું મન થાય, પછી મને એમ થયું કે હવે નથી કેવું સાલું, પણ હવે એવું લાગે કે આમને નહીં કહીએ તો છતાંય આ લોકો જાગૃત નહીં થાય, પછી મેં છેવટે એવોઈડ કર્યું. હવે મારે શું કરવું? અમુક ટાઈમે એવો મને પ્રશ્ન ઉપસ્થિત થાય, જો ના કહું તો એમને જાગૃતિ નથી થતી, અને જો કહીએ તો એટેકમાં રૂપાંતર થઈ જાય. દાદા ભગવાને મને એક વાર એક બહુ નાનું સરસ વાક્ય કહેલું, એટલે આ પછી તમારો જવાબ જોડો. મારે તે જમાનામાં હું જનરલ પ્રેક્ટિસ કરતો હતો, એટલે ગામડાઓમાં કરું ને તે દિવાળી ઉપર પૈસા આપે, હવે આપે ના આપે, દિવાળી પર ના આપે તો બીજી દિવાળી કે ગયા. એટલે મેં દાદાને પૂછ્યું કે દાદા મારે ઉઘરાણી કરવી ના કરવી, શું કરવું? દાદા એટલું જ કહ્યું, અંદર બળે નહીં અથવા બળી ના જાય એવી રીતે કામ લેવું. શું કહ્યું? બળી ના જાય. સમજાયું? કે તમારે જે કરશો જે થશે આ તો બધા બુદ્ધિની વ્યવહાર વિકલ્પો છે, પણ અંદર આપણને પોતાને બળે એટલે કે દુઃખ ના થાય, આપણું અંદર બગડે નહીં એવી રીતે કામ લેવું. શું કરવું? એટલે અંદરથી ભગવાન તમને રસ્તો દેખાડશે કે ભાઈ કેવી રીતે એમની જોડે કામ લેવું, શું કરવું, અને એ થઈ જશે. એટલે અથડામણમાં આવ્યા વગર પણ કામ થઈ જશે. શું થઈ જશે? આ દાદાની બહુ મોટા મોટી શોધખોળ છે. ખ્યાલ આવ્યો? એ કૃપા થઈ જશે. હા, એ તમે અંદર ગોઠવશો કે એને દુઃખ ના થાય, અથડામણમાં ના આવવું પડે એવી રીતે કેવી રીતે કામ થાય, એટલે રસ્તા એની મેળે બધું દેખાશે. થઈ જશે. શું થઈ જશે? થઈ જશે. અને મોટા મોટી વાત તો એ છે કે 90% કેસમાં પોઝિટિવલી લેવાથી કામ થાય છે. દાદા ભગવાન એક વાર ત્યાં સુધી કહી દીધું કે ભેંસને આમ પસવારીએ ને ભેંસમાં તો સારું દૂધ આપે બરી, અને લાકડી દેખાડીએ તો દૂધ ના આપે બરી, કે છે. શું છે? એટલે કે પોઝિટિવલી કામ લેવા જેવું જગત છે. શું છે? બાય એન્ડ લાર્જ આપણું બગાડીને તો નહીં જ. એટલે હમણાં જે કસાઈની વાત થતી હતી ને, જ્ઞાની પુરુષો આ જગતમાં રહ્યા છે. શું રહ્યા છે? પણ બિલકુલ કસાય મુક્ત વ્યવહાર રહ્યો છે એમનો. અને આપણે તો શું, એમને પાસે તો બધા જીવો એમને વશ રહ્યા છે. અને છેલ્લું સિક્રેટ એવું છે કે મારી અંદર સવડું હોય તો બહારનું જગત મારા માટે સવડું રહેશે, અને મારી અંદર બગડ્યું તો બહારનું જગત બગડશે મારું. આ છેલ્લું સિક્રેટ છે. શું છે? એટલે તમે જે રસ્તો લીધો છે બરોબર છે, મૂંઝાવાની જરૂર નથી કોઈ, વ્યવસ્થિતની બહાર કશું, વ્યવસ્થિત તંત્ર બધું સાચવી રહ્યું છે. શું રહ્યું છે? એટલે આપણે આપણા સવડા ભાવ રાખીને ચાલ્યા જાવ. શું કરો? ભાવ સત્તા આપણી છે. દાદાએ શું કીધું?
અને દાદાએ તો એક ડગલું આગળ કીધું કે દુઃખ તો ના હો પણ મારાથી સૌને સુખ હોજો. શું છે? સૌને સુખ હોય. તો કે તમારે ત્યાં સુખ ખૂટશે નહીં. અને આપણું સવડું ચાલતું હશે તો કદાચ વખતે એકાદ જણ હિસાબને પેમેન્ટ લેનારો આવ્યો હોય તેવું મળે, પણ બાકીના ઘણા બધા પોઝિટિવ આપણને ભેગા થઈ જશે. શું થઈ જશે? જે આપણું આખું જીવન સુખરૂપ કરી દેશે. શું કરી દેશે? એટલે દાદાને એક વાર પૂછવામાં આવ્યું કે દાદા અમે સીધા રહીએ તો લોકો અમને મૂર્ખામાં ગણે છે ને આમ ગણે છે ને તેમ ગણે છે ને. તો દાદા કે છે કે એને માટે મારી અનંત જન્મોની જે સરળતાની કમાણી મેં ભેગી કરી કેટલાય જન્મો તે ગુમાવી દઉં કે છે? ના, હું મારી સરળતાની કમાણી ગુમાવવા માંગતો નથી. શું કહ્યું? એટલે જ્ઞાની પુરુષના જીવનમાં જ્ઞાની પુરુષ બધા જ પ્રસંગમાંથી પસાર થયા છે. આપણા કરતા એ કઠણ ને કડક સંજોગમાંથી પસાર થયા છે, એમાંથી જ આખું વિજ્ઞાન ખુલ્લું થયું છે. શું થયું છે? એટલે તમને અંદરથી તમારી ભાવના રાખશો બધા રસ્તા જડશે. જય સચિદાનંદ. બાબો કઈ ભૂલ કરતો હોય તો પણ એને વર્ષો તો એને નહીં ગમશે, એને દુઃખ થશે. દાદા કે એને દુઃખ થાય ને તો છ થતું, તમે એને વળજો, કદાચ જરૂરત પડે તો થપ્પડ મારજો, એના પ્રતિક્રમણ કરી લેજો, પણ નાની ભૂલ મોટી નહીં થાય. વાત સાચી છે, પણ એ પહેલા એ પણ વાત છે કે 99% કેસ પ્રેમ અને તમારા ચારિત્રના પ્રભાવથી સોલ્વ થઈ જાય છે. શું છે? તમારું ચારિત્ર ને હાજરી જેવી હોય કે પેલું ઊભું જ ના થાય, ઊભું જ ના રહે. તમારો પ્રેમ અને તમારું ચારિત્ર બળ એવું હોય, પણ મારા જ ચારિત્રમાં ઠેકાણા ના હોય અંદરથી, બધું પોલમ પોલ ને લોલમ લોલ હોય તો મારું વચન બળ રહે ખરું? દાદા કે છે આપણું વચન બળ કેમ નથી આજે? તેના કારણો અંદર પડ્યા છે. શું છે? એટલે પછી જરૂર પડે ત્યાં ભૂમિકા નભાવવાની છે. દીપકાનંદજી કોઈ વાત બિલકુલ સાચી છે, પણ એ પહેલા એ પણ વાત સાચી છે કે બાળકો આપણું થર્મોમીટર છે. દાદા એ પણ કહ્યું છે કે આપણને કેટલો તાવ ચડ્યો છે કે નથી ઉતર્યો છે બાળકોના થર્મોમીટર થી ખબર પડે છે. શું પડે છે? અને બાળકો આપણે કહેવાથી નથી સાંભળતા, આપણે કેવું જીવીએ છે જોઈને શીખે છે, સાંભળીને નથી શીખતા, જોઈને શીખે છે. મહત્વ તો સારા છે, બધા મહત્વના ઘરો સારા છે, પણ આપણું જીવન ની એ પ્રભાવ એવો હોય કે જોઈને શીખે બાળકો. શું કરે? જોઈને શીખે છે. દાદાએ કહ્યું કે મેં આખા જગતને પ્રેમથી જીત્યું છે. શું કર્યું છે? અને બધાએ પોતાના મા બાપ જોડે અવડચંડા હતા તે બધા દાદા આગળ એકદમ સીધા થઈ ગયા, પછી મા બાપ જોડે સીધા થઈ ગયા, દાદાએ કોઈને વઢ્યા નથી, ભાગ્યે જ. પણ હાજરી છે, વચન બળ, ચારિત્ર બળ. જનરલ કંપનીના માણસો સાથેની વાત કરે છે. હું સમજી ગયો જનરલ કંપનીના માણસો જોડે, પણ એમાં સિદ્ધાંત બધે સરખો જ છે. ઘણા ખરા કેસમાં આપણું અંદરથી સરખું હશે તો બહાર સરખું રહેશે, અને પછી જરૂર પડે તો આપણી ભૂમિકા ફરજના ભાગરૂપે વળવું પડે. પણ ઘણા ખરા કેસમાં મારું જો સરખું હોય, એમાં હું શુદ્ધાત્મા જોતો હોય, એના પ્રત્યે મને પ્રેમ એવું હોય, તો મોટા ભાગે મારી જોડે સીધો વધશે. શું વધશે? હમણાંનો જ એક સાદો દાખલો આપું, મારે એની જોડે તમારે કદાચ નિસ્બત ડિરેક્ટ હોય ન પણ હોય, અમારા પેશન્ટો હોય, આવે, અમે ટ્રીટમેન્ટ કરીએ, એટલે કોઈ ડોક્ટર જનરલી સામેથી ફોન કરીને તો પૂછે નહીં કે તમને કેવું છે. પૂર્ણિમાબેન પૂછે, એ વાત જુદી છે, કારણ કે નોબિલિટી વાળા છે. એટલે પછી એક દાદા અને ઘણા વર્ષોથી મારી પાસે આવે, હું તો પહેલા જનરલ પ્રેક્ટિસ પણ હતી, જે બી વિશ્વાસે આવે ખરા. એટલે કાલે આવ્યા હતા એ ને એમના દીકરાની વહુ, ને બંને બીમાર હતા, અને મેં ટ્રીટ કરી. હવે આજે કોઈ સમાચાર નતા એટલે હમણાં ફ્રી પડ્યો હતા, મારા ચિત્તમાં આવ્યું. એટલે ચિત્તમાં આવ્યું એટલે મારી પોતાની ફાઇલના સંભાવથી નિકાલ માટે મેં ફોન કરીને એમને પૂછ્યું કે ભાઈ આર યુ ઓકે? તો કે ના ના આજે બહુ સારું છે. પછી કે ડોક્ટર સાહેબ તમે આટલું અમને પૂછ્યું એ મારા માટે બહુ છે, બહુ છે, બહુ છે, એમ એ ગણગડા થઈ ગયા. તમે કોઈ દિવસ તો તમારા વર્કરને પૂછજો કે ભાઈ તારા ઘરે બધું સારું છે ને?
પછી ભલે જયારે કોઈને તમારી ડ્યુટીના ભાગ તરીકે કહેવાનું હોય ત્યારે કહેજો, પણ કોઈક દિવસ પૂછજો તો ખરા. એટલે એ તમારો પ્રેમ જોશે, તમારી કન્સર્ન જોશે, તમારું એટીટ્યુડ જોશે કે ના સાહેબ તો મારા માટે ખરેખર એવું તો છે જ કન્સલ્ટન્ટ. હા, તો પછી એ તમારું તમારે વડવાયા વગર એ તમારું સાંભળશે. રેર કેસમાં જ આવું બને છે. હું એ જ કહેવા માંગુ છું કે અપવાદરૂપ કેસમાં જ તમારે આપણે આવું કરવું પડે અને તે દિવસે આપણે પ્રતિક્રમણ કરી લેવાનું. એમની ટેન્ડન્સી પ્રમાણે કોઈ વાર આવું થઈ જાય ના, એ તો થાય. હવે એમાં કઈ ના થાય તો ભેંસની પ્રકૃતિ ભેંસ જેવી હોય અને પાડા ભાઈ ની પાડા ભાઈ જેવી હોય. પણ બીજો છેડો એવો છે કે ઘણા ખરા કેસમાં આપણી હાજરીથી જ બધું સરસ રહે, હાજરી એવી હોય. પછી અપવાદરૂપ ક્યારેક કેવું પડે તો કેવાનું, પ્રતિક્રમણ કરી લેવાના, પછી ચાય પીવડાવી દેવાની, એટલે પાછું સાધી દેવાનું. એમ કેવાનું કેવા માંગે, શું કેવા માંગે છે? આજનો કાળ કેવો છે દાદા, કે છે ચીબડું જો ફાટશે તો ઘર ધોવાશે રોઈને, વાર્તા જો આવડે તો જ કોઈને વળજો, નહીં તો ચીબડું જો ફાટી ગયું ગઈ વાત કે. એટલે આ બધું સમાંતર પેરેલલ છે દાદાનું વિજ્ઞાન. આપણે અંદર ભાવના રાખીને ભૂમિકા ભજવવાની, શું ભજવવાની, પણ એ ત્યારે ભૂમિકા ભજવશો ત્યારે તમારી અંદર એવો ડંખ નહીં હોય કે એને દુઃખ થાય કે વાગે, તો વાંધો નહીં આવે. તમે કહેશો તો પણ એને દુઃખ નહીં થાય. બરોબર. ઓકે, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અમીબેન અમીબેન અનમ્યુટ કરો, નહીં તો આઈ થિંક શી ઇઝ લોસ્ટ. સાંભળતા અમે કે જોવા જાણવાનું છે, જોવા જાણવાનું છે, આમ થોડું પ્રેશર જેવું લાગતું હતું કે આખો દિવસ જોવાતું નથી. પણ આ સ્થૂળ જોવામાં એટલું બધું આનંદ થાય છે કે થાક પણ નથી લાગતો. ક્રિયામાં જે પેલા એ ક્રિયામાં કામના હાઉસ હોલ્ડ વર્કમાં જે થાક લાગતો હતો, કંટાળો આવતો હતો, તો હવે એ થાકને કંટાળામાંથી પણ બહાર નીકળી જવાય છે એવું લાગે છે. અને નવરાશ જ નથી મળતી. અને જરાક હમણાં પણ સત્સંગ ચાલતું હતું તો પાછું આગ બંધ કરી તો બધી ક્રિયાઓ રિવાઇન્ડ બધી દેખાઈ ગઈ સવારથી, કે એક્સરસાઇઝ કરી, બ્રેકફાસ્ટ બનાવ્યું, નીચે ગયા, માર્કેટ ગયા, બધું. તો એ પણ સામાયિકમાં આપણે અત્યારે દેખાઈ ગયું, એ પણ આપણું સામાયિક જ કહેવાય. સામાયિક જ કહેવાય ને, સામાયિક એટલે શુદ્ધાત્મા પોતાના સ્વભાવમાં રહ્યો તે. આમ તો અક્રમમાં ઉગાડી આંખનું આખા દિવસનું સામાયિક છે, પણ આપણાથી એ રહેવાય નહીં એટલે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. શું કરી રહ્યા છે? હા, એટલે આમાં બહુ મજા આવે છે. સવારે અમારો પોતાનો અનુભવ જ એવો રહેતો હતો, સવારે 15 મિનિટ સામાયિક કરી હોય ને તે આખો દિવસ ચાલ્યા કરે જાગૃતિ રૂપે. બરોબર છે તમારી વાત. એટલે જે થાક લાગતો હતો ને એ થાક નથી લાગતો હવે હમણાં ઘણા દિવસ. ઈ જ રૂટીન વર્કમાં જે કંટાળો આવતો હતો એ કંટાળા વાળો ભાગ નીકળી ગયો દેખાય છે એવું. બરોબર છે. રિલેટિવમાં તન્મય થાવ તો થાક લાગે, ને રિલેટિવમાં તન્મય ના થાવ તો બિલકુલ આનંદ રહે, થાક ના લાગે, ભાર ના લાગે. ઓકે, જય સચ્ચિદાનંદ. કશ્યપજી. જય સચ્ચિદાનંદ. વો એ થોડા સા એક કન્ફ્યુઝન હૈ યા, અબ જો સુબહ સે જો હૈ મતલબ પ્રાતઃ વિધિ કરતે હૈ ઓર દૂસરી ભાવનાએ કરતે હૈ તો થોડા વો અબ જબ ઇસમે આપને જો બતાયા હૈ તો વો મિક્સઅપ હોતા હૈ જો હૈ વો આપ ઉતને અંદર નહીં જાને કા તો લેકિન વો ભાવના તો સુબહ યહી કરતે હૈ ના કે દુખ નહીં દેને કા વો જો હૈ નવ કલમ કી ભાવના કરતે હૈ સબ દૂસરે કી ભાવના કરતે હૈ તો મન ભી દિખતા હૈ સબ ચીજ દિખતા હૈ તો યે આપ ઉતને અલગ દેખને કા ઓર કુછ નહીં દેખને કા એસે એસા નહીં હોતા હૈ. ઉસકા મતલબ ક્યા હોતા હૈ કે ઉસકે ઉપર અભી ધ્યાન નહીં દેને કા હૈ, વો હોગા દિખાઈ દેગા, દેખને વાલે તો સબ કુછ દિખાઈ દેગા, લેકિન આપકા ફોકસ કહાં રખેંગે? સુબહ કિસી કો દુખ મન સે વિચાર આતા હૈ કે દુખદાઈ હૈ, દુખ મતલબ કિસી કો દોષિત દિખાતા હૈ તો વો તો દિખતા હી હૈ ના જો હૈ. અરે વો અલગ બાત હૈ, લેકિન આપકો તો બહાર કી પ્રક્રિયા પર ફોકસ કરના હૈ, વો હોગા અપને આપ. ફોકસ કરતે લેકિન સાથ સાથ દોનો આતા હૈ, મેં યે બોલ રહા હું. તો આયેગા સામને આતા હૈ લેકિન દેખના નહીં દેખના અપના હૈ ના, વો ક્રિયા તો હોતી રહેગી.
जैसे विचार, जैसे मान लो एग्जांपल विचार, किसी के विचार दोषी दिखता है तो वो फिर क्या करूं उस टाइम? अरे तो दिखता है ना, आएगा तो दिखाई देगा। हाँ, लेकिन हमें फोकस कहाँ करना है वो समझना है। फिर आप उसी वो विचारों में उलझ जाएंगे तो बाहर का देखना रह जाएगा, ये बात समझना है। अच्छा, फोकस उसमें करना है जो है। समझ ख्याल में यही सच्चिदानंद। डॉक्टर साहब टाइम थ्री मंत्र बुलाओ जो तुम्हें चार जना बुलाओ जो फॉलो कर जो शीतल बहन, प्रफुल भाई, गीता बहन, अमी बहन, कश्यप जी। नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंतानम, नमो अरिहंतानम, नमो सिद्धानम, नमो सिद्धानम, नमो आयरियानम, नमो आयरियानम, नमो वज्जायानम, नमो वज्जायानम, नमो लोये सवसाहुनम, नमो लोये सवसाहुनम, ऐसो पंच नमोकारो, ऐसो पंच नमोकारो, सव पाव प्रणासनो, सव पाव प्रणासनो, मंगलानं च सवेसिम, मंगलानं च सवेसिम, पद्मं हवै मंगलम, पद्मं हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद।